સ્વાગત છે આપનું માર્કેટ માસ્ટર્સમાં. હું નીરજ કંસારા આપની સાથે જોડાયો છું અને આજે માર્કેટ માસ્ટરમાં આપણી સાથે ચર્ચા કરવા જોડાયા છે માર્કેટ એક્સપર્ટ મહેરાબૂન ઈરાની સાહેબ. મહેરાબૂન સર, સ્વાગત આપનું CNBC બજારમાં. અને ખાસ કરીને આજના દિવસે હવે આપણે બજારની અંદર જોઈ રહ્યા છે છેલ્લા ઓગસ્ટ મહિનાની અંદર બજાર થોડુંક નરમાશ સાથેનું રહેતું જોવા મળ્યું. છેલ્લા 2-3 મહિનાથી બજાર આપણને થોડુંક નર્વસનેસ જ બતાવી રહ્યું છે. પરંતુ હવે અહીંથી જે બધી ઇવેન્ટ સપ્ટેમ્બરની અંદર આપણને જોવા મળી રહી છે થોડીક આશા જન્માવે છે. કારણ કે હજી ગ્લોબલ ફ્રન્ટ પર આપણે 50% ટેરિફ હિટ થયા, ત્યારબાદ હવે US ઇન્ડિયા વચ્ચે વાતચીત થવાના હજી કોઈ અણસાર નથી, પરંતુ એક પોઝિટિવ આઉટકમની અપેક્ષા ત્યાંથી છે. GSTને લઈને એક મોટા ફેરફારો થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે તમે બજાર પર અત્યારે ખાસ શું મત ધરાવી રહ્યા છો? સૌથી પહેલું વાક્ય કહીશ તમને કે આશા અમર છે. તો આશા રાખવું બટ નેચરલ છે. પણ તમે બજારને તમે ધ્યાનથી જો તો તમને સંક્ષેપમાં કહી દઉં કે લાસ્ટ 1 વર્ષમાં બજારે કાંઈ નથી કર્યું. તમે આઈ થિંક લાસ્ટ હાઈ મારીને 1 વર્ષ ઉપર થઈ ગયો. હવે રોજનું માર્કેટને પ્રેડિક્ટ કરવું ડિફિકલ્ટ છે કે આજે માર્કેટ થોડું બાઉન્સ આપે જ, સોમવારે બી ઉપર રહેશે નીચે રહેશે, કોઈને ખબર નથી. લેટ્સ બી વેરી ઓનેસ્ટ અબાઉટ ઇટ. 2 મહિના પહેલાં મેં તમારા જ ચેનલ પર કીધેલું કે મને લાગે માર્કેટ ઉપર જવા માંગે છે અને માર્કેટ ઉપર ગયું, ઉપરથી પાછું થોડું નીચે આવી ગયું છે. અને પાછું પ્રોબ્લેમ શું છે માર્કેટમાં કે નિફ્ટી નેરો રેન્જમાં બી હોય ને તો આજે મને કોઈ કહે કે માર્કેટ ઘટ ગયા है पिछले थोड़े दिनों से, क्या लगता है तुमको? तो મારો જવાબ એક જ છે કે માર્કેટ ઘટ્યું ક્યાં છે. આઈ થિંક 2-3% ઘટેલું ન કહેવાય. પણ પ્રોબ્લેમ એવો છે માર્કેટમાં કે તમારો પોર્ટફોલિયો 5-6-7% ઘસાઈ જાય અગર માર્કેટ 2% ઘટે તો. ને બીજી તરીકે બી છે કે માર્કેટ 2% બાઉન્સ આપે, તમારો પોર્ટફોલિયો બી બાઉન્સ આપે. દેટ ઇઝ નેચરલ. આઈ થિંક મેક્રોઝ વાઇઝ ઇન્ડિયાને તમે ધ્યાનથી જો તો બધા ફેક્ટર્સ ઇન્ડિયાના ફેવરમાં છે. નંબર 1, ઇન્ફ્લેશન કંટ્રોલમાં આવી ગયું છે આજની તારીખે. ઇન્ટરેસ્ટ રેટ RBIએ ઘટાડ્યા. લિક્વિડિટી મેજર્સ પુષ્કળ છે માર્કેટમાં, ને લિક્વિડિટી ઘણું છે માર્કેટમાં. ચોમાસું સારું ગયું, વરસાદ સારો આવ્યો, વરસાદ માટે ખેતીવાડી સારી થઈ, એગ્રીકલ્ચરલ ક્રોપ સારું છે, ફિસ્કલ ડેફિસિટ કંટ્રોલમાં છે, કરંટ અકાઉન્ટ ડેફિસિટ કંટ્રોલમાં છે, ઓઇલ પ્રાઇસ નરમ છે વિચ ઇઝ ગુડ ફોર અ કન્ઝ્યુમિંગ કન્ટ્રી લાઇક ઇન્ડિયા. બધા ફેક્ટર્સ પોઝિટિવ. માર્કેટની તરફથી તમે જો તો તેમાં બી ફેક્ટર્સ પોઝિટિવ છે. નંબર 1 છે કે માર્કેટ્સ ઘણું ઓવરસોલ્ડ લાગે છે. અહીંયાથી એક રેલી આવે તો નવાઈ નથી. સેકન્ડ થિંગ છે કે મ્યુચ્યુઅલ ફંડના જે ઇન્ફ્લોઝ છે જે ઓલ ટાઈમ હાઈ પર છે. પ્રોબ્લેમ છે FIIs વેચે છે, ડોમેસ્ટિક ફંડ્સ બાય કરે છે. રીરેટિંગ જે થવું જોઈએ ઇન્ડિયન ઇક્વિટીઝનું મને લાગે છે હમણાં નહીં તો આવતા 3-6-9 મહિનામાં થશે જ થશે. તે મારું પર્સનલ વ્યૂ છે. તો આઈ થિંક પ્રોબ્લેમ ક્યાં છે? પ્રોબ્લેમ છે અને અમે એક્સેપ્ટ કરવું જોઈએ કે આપણે ડોનાલ્ડ ટ્રમ્પને બ્લેમ કરીએ અને ટેરિફને બ્લેમ કરીએ અને ફલાણા ઢીકનાને બ્લેમ કરીએ. તો પ્રોબ્લેમ છે કે ઇન્ડિયન ઇક્વિટીઝ વેલ્યુએશન વાઇઝ મોંઘા છે. હવે ડિસેમ્બરના પહેલાં જ્યારે બજાર ઘટેલું ત્યારે બધા વેલ્યુએશનની વાત કરતા હતા. આજે વેલ્યુએશનની વાત કેમ નથી કરતા આપણે? તો બાય ઇટ્સ ડેફિનેશન ઇન્ડિયન માર્કેટ્સ થોડું એક્સપેન્સિવ છે. કારણ કે એના 50-60-70% સ્ટોક આજે બી 50ની ઉપરના PE પર જાય છે. તો એવા બજારમાં મેં તમારા ચેનલ પર કહેતો આવું છું, જ્યાં બી હું ઇન્ટરવ્યૂ આપું છું કહેતો આવું છું કે માર્કેટમાં મને નથી લાગતું અહીંયાથી માર્કેટ નિફ્ટી વાઇઝ 10%થી વધારે વધે ને 10%થી વધારે ઘટે. તેનો મતલબ શું? મતલબ એમ છે કે તમને પૈસા બનાવવા હોય તો તમને સિલેક્ટિવ સ્ટોક્સ લેવા પડશે. મારું વ્યૂ કન્સિસ્ટન્ટ છે, હું કાંઈ વ્યૂ ચેન્જ નથી કરતો કે 90-95% ઓફ સ્ટોક્સ જે માર્કેટમાં લિસ્ટેડ છે એમાં તમને કાંઈ વધારે રિટર્ન્સ મળવાના નથી આવતા 1-2-3 ક્વાર્ટર માટે. તો તમારા પોર્ટફોલિયોમાં તમે જોશો તો 100માંથી 90 સ્ટોક્સ 95 સ્ટોક્સ કદાચ 2-3 ક્વાર્ટર પછી બી આઈધર નીચે હશે યા સેમ ભાવ પર હશે. તમે પૈસા બનાવશો બાકીના 5% સ્ટોકમાં. તો સ્ટોક સિલેક્શન ઇઝ ગોઈંગ ટુ બી વેરી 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 ઇમ્પોર્ટન્ટ. કારણ કે મેં જેમ કીધું તેમ વેલ્યુએશન્સ મોંઘા છે. કોર્પોરેટ અર્નિંગ્સ જે પિકઅપ થવા હતા માર્ચ ક્વાર્ટરમાં લોકો કહેતા થશે, રિસર્ચ એનાલિસ્ટો આવીને બધા વાત કરતા હતા કે નાવ અર્નિંગ્સ વિલ પિકઅપ, મેક્રોઝ ઇમ્પ્રૂવ થયા. હું બી સમજતો હતો. માર્ચમાં નહીં થયું, જૂનમાં નથી થયું. તો વેલ્યુએશન્સ આજે બી મોંઘા છે એન્ડ દેટ ઇઝ વાય FIIs આર સેલિંગ. ઇન્ડિયા ઇઝ અ વેરી ગુડ સ્ટોરી
બટ ધ પોઈન્ટ ઇઝ આજે આપણે 24,500 પર છે, 25,000 પર છે, 24,200 પર છે, 25,500 પર છે, 20 ને 21,000 પર નિફ્ટી નથી. ત્યારે તો છાપીને લેવાનું ટાઈમ હતું એ ટાઈમ છે. એટલે ત્યારે તમે મને 25,000 પર તમારા સવાલ પર તો મને કહેવું પડે છે કે માર્કેટ થોડું એક્સપેન્સિવ છે. આ વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા, ટેરિફ્સ નાખ્યા 25% અને 50%ની હુલ પટ્ટી કીધી ને 50% કરી બી નાખ્યું. ચાઇનાને એક્સટેન્શન આપે છે, 2 વાર એક્સટેન્શન આપે છે, કારણ કે એને ચાઇનાની જરૂરત છે. રેર અર્થ મિનરલ્સ છે, અધર થિંગ્સ છે, એ લોકોના ડેટા સેન્ટરમાં પાવર જોઈએ, આ જોઈએ, તો હી નીડ્સ ચાઇના. ઇન્ડિયા સાથે જે કરે છે તે સારું નથી કીધું, હું બી માનું છું. ખાસ કરીને એક સાઈડથી પાકિસ્તાનને તમે સાથ આપો છો, તો એ લોકો મને સારી વાત કરો છો. It's a sudden, I would say, very change of behavior on part of US and on part of, but ઠીક છે, ચાલ્યા કરે. અલ્ટિમેટલી this is geopolitical problem. ક્યારે ને ક્યારે એક સેટલમેન્ટ થઈ શકે મને નથી ખબર, બટ વી શુડ નોટ બી એક્સપેક્ટિંગ ટુ મચ. એટલે મેં તમારું ઇન્ટરવ્યૂ ચાલુ કીધું કે આશા અમર છે. આ વચ્ચે ઇન્ડિપેન્ડન્સ ડે પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જીએસટીના કટ્સ અનાઉન્સ કીધા. હવે જીએસટીના કટ્સ 3-4 તારીખે મિટિંગ છે, એના પછી આ કટ્સ આવશે. આપણે એઝ્યુમ કરીએ છીએ કે એમાંથી કન્ઝમ્પશનને બિગ જમ્પ મળશે એન્ડ અલ્ટિમેટલી ઇટ વિલ બી ધ ટેરિફ થિંગ એન્ડ અધર થિંગ માર્કેટ વિલ એબ્સોર્બ. મને બી લાગે છે થશે. હવે જીએસટીમાં કેવી રીતે કટ્સ આવે, કેવા સેક્ટર પર આવે, અપ ટુ અ પર્ટિક્યુલર રેન્જ ઓફ પ્રાઇઝીસ પર આટલા ટકા અને એના ઉપર આટલા ટકા મને નથી ખબર. બધા મીડિયા બધા ઘણું સ્પેક્યુલેટ કરે છે. મને સ્પેક્યુલેશનમાં માનવું નથી ને કંઈ કમેન્ટ નથી આપવું. મને આટલું ખબર છે કે યસ, કન્ઝમ્પશન વિલ પિકઅપ. બજેટ પછી જે પર્સનલ ઇન્કમ ટેક્સમાં રાહત આપેલી ફાઇનાન્સ મિનિસ્ટરે, એના પછી બી આપણે કહેતા હતા કન્ઝમ્પશન વિલ પિકઅપ. અનફોર્ચ્યુનેટલી કન્ઝમ્પશન ઇઝ નોટ પિકડ અપ, બટ આ કદાચ જીએસટી કટ પછી કન્ઝમ્પશન વિલ પિકઅપ. તો થોડું ઘણું યુએસની ટેરિફનું જે પ્રોબ્લેમ છે, આઈ થિંક દેટ વિલ બી ટેકન કેર ઓફ ટુ સમ એક્સટેન્ટ. બીજી વાત અમે સમજવી જોઈએ કે ઇન્ડિયા બેઝિકલી એક કન્ઝમ્પશન કન્ટ્રી છે. ઇન્ડિયા ઇઝ અ ડોમેસ્ટિક ઇકોનોમી. આપણે ઘણું યુએસ કરે છે. માનું છું કે યુએસમાં આપણું મેક્સિમમ એક્સપોર્ટ જાય છે. તકલીફ થશે ખાસ કરીને ટેક્સટાઇલ સેક્ટરને, ખાસ કરીને લેધર સેક્ટરને, ફૂટવેરને, ફિશરીઝને, જેમ્સ એન્ડ જ્યુવેલરીને, બધાને ખબર છે. આ બધા સેક્ટરના સ્ટોક 20-30% નીચે બી આવી ગયા છે. બટ હવે પાછળથી સમજવું જો કે ઇન્ડિયા ઇઝ અ કન્ઝમ્પશન લેડ ઇકોનોમી. વર્ષોથી ઇન્ડિયા ઇઝ ડુઈંગ વોટ ઇટ ઇઝ ડુઈંગ બિકોઝ ઓફ ડોમેસ્ટિક કન્ઝમ્પશન. એ ડોમેસ્ટિક કન્ઝમ્પશનને પિકઅપ કરવા માટે પ્રાઇમ મિનિસ્ટરે જીએસટી કટ્સ અનાઉન્સ કરવાનું ડિસિશન ઓપનલી કહી દીધું ને થવાનું છે. તો આઈ થિંક સમવેર ઓન ધ લાઇન વી આર ઓવર રિએક્ટિંગ. હું નથી કહેતો કે પ્રોબ્લેમ નથી, હું કહું છું વી આર ઓવર રિએક્ટિંગ. પ્રોબ્લેમ ભગવાન ન કરે આગળ ચાલીને થઈ શકે. અગર રેમિટન્સીસ પર પેલો માણસ કંઈક કરે યા સ્ટુડન્ટ્સોને પ્રોબ્લેમ થાય, વિઝા બરાબર નહીં આપે, તે આગળની વાત આગળ હે. ત્યાર તકમાં હોપફુલી ડિપ્લોમેટિક રિલેશનશિપ will take care and some good things will also come out. We are right now thinking too negative. તો મારું આ વ્યૂ છે માર્કેટ પર કે માર્કેટમાં ડોનાલ્ડ ટ્રમ્પ હોય કે નહીં હોય, ટેરિફ હોય કે નહીં હોય, ધ પ્રોબ્લેમ વોઝ ઓફ વેલ્યુએશન્સ. આજે બી સેમ કહું છું કે તમે સ્ટેટસ કો બી લાવીને મને આપો, હું આટલું જ કહીશ કે માર્કેટમાં પૈસા કમાવાનું ઇઝી નથી. One will have to be very selective with individual stocks and hope that those stocks perform. જી બહુ સરસ રીતે સર તમે સમજાવ્યું, ખાસ કરીને કે આખો બજારની અત્યારે પરિસ્થિતિ કેવી છે. પણ આજે અત્યારે એક સમસ્યા આવીને ઊભી છે આપણી સામે ટેરિફને લઈને, જે થોડીક બજારને હર્ટ તો કરી રહી છે. હવે આની વચ્ચે તમે પણ જેમ વાત કરી ખાસ કરીને કે કન્ઝમ્પશન લેડ ઇકોનોમીને લઈને ભારતનું એક અર્થતંત્ર આપણને સરકાર દ્વારા પણ આ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. પરંતુ આની સાથે સરકાર અહીંયાથી જે પ્રકારે મેન્યુફેક્ચરિંગ પર, ડિફેન્સની અંદર કે ઉર્જાની અંદર એ બધાની અંદર સરકાર જે પ્રકારે અત્યારે પ્રયત્ન ખાસ કરી રહી છે કે અહીંયાથી થોડી ઘણી પણ કેપેસિટી ઇન્ડિયાની અંદર બિલ્ડ થાય, મને લાગે છે આ જે પગલું સરકાર અત્યારે લઈ રહી છે એક લાંબા ગાળે કદાચ અર્થતંત્ર માટે, ભારતીય કોર્પોરેશન્સ માટે આ ખાસ કરીને બહુ મહત્ત્વનું પગલું રહી શકે છે. 100% યસ. હું તમને એક સવાલ પૂછું કે તમને તમારા 4 પડોશીઓ આવીને તમને ધિક્કારવા લાગે યા તમને બાજુમાં તમારા સાથે કામ કરવાવાળા ભગવાન ન કરે તમને ગુસ્સામાં જોયા કરે, તો તમે શું કરશો? તમે પોતાને નોટ ઓનલી યુ વિલ ડિફેન્ડ યોર સેલ્ફ બટ યુ વિલ ઓલ્સો ટ્રાય ટુ એક્સેલ કે બધાનું મોણું બંધ થઈ જાય.
તો હમણાં જે યુએસએ કર્યું છે આજની તારીખમાં, ખાસ કરીને સ્ટાન્સ ટુવર્ડ્સ પાકિસ્તાન, એક્સટેન્શન ચાઇનાને 2 વાર આપ્યું, ઇન્ડિયા સાથે હાઈએસ્ટ ટેરિફ ઇન્ડિયા પર નાખી. વી ડોન્ટ ડિઝર્વ દેટ, બટ થયું છે. તો વી હેવ ટુ હેવ ફેથ ઓન અવર સેલ્સ. પાછું સેમ વાક્ય, આશા અમર છે. ને આશા છે, તમને બી છે, મને બી છે, બધા ઇન્ડિયન્સોને આશા છે કે વી વિલ પોસિબલી live up to this challenge and work on a lot of things. ને મને લાગે છે કે આ બ્લન્ટ કરવા માટે ગવર્મેન્ટ ઇઝ કેપેબલ એન્ડ ઇઝ ડુઈંગ અ લોટ ઓફ થિંગ્સ. જેમ મને લાગે છે મેન્યુફેક્ચરિંગનું શેર જીડીપીમાં વધશે. તમે બી ઇશારો તે તરફ આપ્યો, હું બી એગ્રી કરું છું. સેકન્ડ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇમ્પ્રૂવ થતું જાય છે ને ઇન્ડિયા વિલ રિમેન ધ મોસ્ટ સોટ આફ્ટર કન્ઝ્યુમર માર્કેટ જે આજે બી છે. સાથે ટ્રેડ ડીલ્સ થયા કરશે બીજા કન્ટ્રીઓ સાથે. હમણાં સાઉથ આફ્રિકાની તરફ, હમણાં જાપાન ગયા છે, ઓસ્ટ્રેલિયા છે. આઈ થિંક હોલ લોટ ઓફ થિંગ્સ ધ ટ્રેડ ડીલ્સ વિલ કીપ ઓન હેપનિંગ. એના પહેલાં યુકે સાથે થયું. ઇમ્પ્રુવિંગ ટ્રેડ વિથ ચાઇના, એમાં શંકા રહી છે અહીંયા ત્યાં કે ચાઇના સાથે આપણે દોસ્તી કરવી પડશે, એમ છે તેમ છે. બટ લેટ્સ અન્ડરસ્ટેન્ડ વન થિંગ કે ફ્રોમ ધ ટ્રેડ એંગલ એક સાઈડે યુએસમાં હિટ થશે, બીજા સાઈડે વી વિલ અલ્ટિમેટલી મેકઅપ સમવેર. તો સ્ટ્રક્ચરલ, બીજું માર્કેટના એંગલથી સૌથી મોટું પોઝિટિવ છે કે સ્ટ્રક્ચરલ શિફ્ટ થયું છે હાઉસ હોલ્ડ સેવિંગ્સ ઇક્વિટીઝની તરફ. મને યાદ છે, હું ટેલિવિઝન પર કહેતો હતો 10-12 વર્ષ પહેલાં કે હાઉસ હોલ્ડ સેવિંગ્સમાંથી હાર્ડલી અ સ્મોલ પર્સન્ટેજ ઇઝ કમિંગ ઇન ટુ ઇક્વિટીઝ. આજે હાઉસ હોલ્ડ સેવિંગ્સનું ઇક્વિટીમાં શેર વધતું જાય છે. ઇક્વિટીનો શેર હાઉસ હોલ્ડ સેવિંગમાં વધતો જાય છે. પીપલ આર પુટિંગ ઇન મોર એન્ડ મોર મની. એટલે તમે મ્યુચ્યુઅલ ફંડમાં કન્ટિન્યુઅસ ફ્લો આવતા જોવો છો. ને મ્યુચ્યુઅલ ફંડમાં કાંઈ રિટર્ન્સ ભલે ન આવ્યા 1 વર્ષથી, બટ પીપલ આર કીપિંગ ધ ફેથ. સો આ બધા પોઝિટિવ્સ છે. સમવેર ઇટ વિલ અલ્ટિમેટલી નિગેટ, ન્યુટ્રલાઇઝ ધ નેગેટિવ્સ ઓફ ધીસ ટેરિફ્સ. 100% આશા અમર છે. સો યસ, તમે જે કીધું બરાબર કીધું, તો હું બી એગ્રી કરું છું કે અલ્ટિમેટલી ઇન્ડિયા વિલ કમ આઉટ સ્ટ્રોંગર. નો ડાઉટ અબાઉટ ઇટ ફ્રોમ ધ પ્રેઝન્ટ તકલીફ વિચ વી આર હેવિંગ. તમારી પાસેથી હવે એ પણ જાણવું છે કે તમે ખાસ કરીને ભાર મૂકીને અંડરલાઇન કરીને કહ્યું કે અહીંયાથી સ્ટોક સ્પેસિફિક માર્કેટ ખાસ કરીને વધારે રહેવાનું છે, કે જ્યાં આગળ વેલ્યુએશન સસ્તા હોય એવી જગ્યા પર આપણે ખાસ ધ્યાન આપવાનું છે. તો કયા પોકેટ્સ અત્યારે તમને એવા લાગી રહ્યા છે કે કયા સેક્ટર્સ એવા છે કે જ્યાં આગળ ઓવરઓલ થોડા વેલ્યુએશન ક્યાં તો કમ્ફર્ટ ઝોનની અંદર છે, ક્યાં તો થોડાક રિઝનેબલ અત્યારે થયા છે? ને સૌથી પહેલાં તમને કહીશ કે તમે જે કીધું કે મેં ડિટેલ્ડ એક્સપ્લેનેશન આપ્યું, તો કદાચ મેં તમને વધારે સવાલ પૂછવાનો ચાન્સ જ નથી આપ્યો. બટ રહી વાત સેક્ટર્સની, આઈ થિંક સ્ટોક સ્પેસિફિક તો વધારે કહેવાશે નહીં મારાથી, બટ સેક્ટર સ્પેસિફિક કેસ કે બરે ટુરિઝમ, હોટેલ્સ ને એવિએશન, આ સ્પેસ હજુ ગમે છે. આઈ થિંક એમાં થઈ શકે કે જીએસટીમાં આટલા ટેરિફના હોટલ્સ હોય, આટલા રૂમના, તો એમાં ટેક્સ ઓછો થાય અને એમાં વધારે કરે, તે બધી અલગ વાત છે. તો ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ વિલ ગો ઓન ચેન્જિંગ. તો જે હોટલ્સ મિડ ક્લાસમાં આવે છે તેના સ્ટોક્સો કદાચ માર્કેટ ઇઝ ગિવિંગ અ શાર્પ બિગ થમ્સ અપ એઝ ઓફ નાઉ. બટ આ બધી સ્પેક્યુલેશનની વાત છે, ખબર નથી અલ્ટિમેટલી જીએસટીમાં કેટલી રાહત કેવા સેક્ટરને આપશે ને એમાં બી ડિવાઈડ કરશે કે નહીં, કે આટલાના નીચે વધારે બેનિફિટ ને આટલાના ઉપર ઓછું બેનિફિટ, મને નથી ખબર. ને આ સ્પેક્યુલેશનનો વધારે માનતો બી નથી. આ ટુરિઝમ, હોટલ્સ ને એવિએશન સિવાય મને લાગે છે રેલવેના સ્ટોક્સો, આ રેલવે મિનિસ્ટ્રી ઇઝ કન્ટિન્યુઅલી ડુઈંગ ગુડ વર્ક. ને રેલવેના સ્ટોક્સો મને લાગે છે સારી રીતે કરેક્ટ થયા છે લાસ્ટ 12-15 મહિનામાં. અગર તમે જોશો તો દે હેવ કમ ડાઉન બાય મોર દેન હાફ મોસ્ટ ઓફ ધેમ. તો ગુડ સ્ટોક્સ ઇન ધ રેલવે સ્પેસ, કારણ કે આ સ્પેસમાં મને લાગે છે એક્શન બનતું રહેશે, વધશે બી કદાચ. સો આઈ કન્ટિન્યુ ટુ લાઇક ધ રેલવે સ્પેસ, એસ્પેશિયલી બિકોઝ દે હેવ કરેક્ટેડ વેરી વેલ. ડિફેન્સ બીજું એક સેક્ટર છે જે દુનિયા પહેલાં જેવું દુનિયા નથી, બધાને એકબીજા સાથે મારામારી કરવી છે, નો બડી કેર્સ ફોર હ્યુમન લાઈફ. તો ડિફેન્સમાં એલોકેશન વધતું જાય છે ને વધતું જશે. તો ડિફેન્સના સ્ટોક્સ મને બહુ મોંઘા લાગતા હતા, હમણાં સારા કરેક્ટ થયા છે. દે મે કરેક્ટ મે બી 5-10% મોર, ને 5-10% મોરમાં મને ડિફેન્સ ગમે છે. ને એફએમસીજી માટે મેં લાસ્ટ ટાઈમ બી તમારા ચેનલ પર આવેલો 1-1.5 મહિના પહેલાં, ત્યારે મેં કીધેલું કે એફએમસીજીમાં એક સારી ઓપોર્ચ્યુનિટી બને છે, કારણ કે નીચે જવાની જગ્યા નહીં હતી. ને સેકન્ડલી ઇન્ફ્લેશન કંટ્રોલમાં છે, ફૂડ ઇન્ફ્લેશન કંટ્રોલમાં છે, જીએસટીમાં રાહત આપવાના છે ફૂડ આઇટમ્સ પર. તો એફએમસીજી ઓટોમેટિકલી સ્ટેન્ડ્સ આઉટ ટુ બી અ ગેનર.
તો આ 4 સેક્ટર્સ ક્લિયર કટ અક્રોસ ધ ટેબલ કહી શકું કે ધીસ 4 સેક્ટર્સ એકોર્ડિંગ ટુ મી શુડ ડુ વેલ ગોઈંગ અહેડ. એક્સપોર્ટ ઓરિએન્ટેડ સેક્ટર, ખાસ કરીને સેક્ટર્સ જેની એક્સપોઝર યુએસમાં ઘણી બધી છે, એમાં મારો વ્યૂ બહુ નેગેટિવ હતો. મેં હવે આટલું કહીશ કે ઘણું બધું કરેક્ટ થઈ ચૂક્યું છે. હવે મને ટેક્સટાઇલ સ્પેસ પર વિશ્વાસ હતો કે ક્યાં ટર્ન અરાઉન્ડ કરશે, બટ અનફોર્ચ્યુનેટલી આ યુએસનું જે થયું છે અને ટેક્સટાઇલ એક્સપોર્ટને હિટ થયું, તો ટેક્સટાઇલ સેક્ટરથી પીપલ હેવ અનવાઉન્ડ, સોલ્ડ ઓફ એન્ડ દે હેવ કમ ડાઉન ટુ લેવલ્સ કે હવે વેચવાનું થોડું કદાચ લેટ થયું હોય. કે લેટ્સ બી ઓનેસ્ટ કે ટેક્સટાઇલ કંપનીઝના બી મેનેજમેન્ટ્સ થોડા જણાને બની ચૂક્યો હતો પહેલાં. I think I have a lot of respect for them and they will be able to identify some other markets, but everything takes its own time. So some sectors have gone out of favor and some sectors I feel the domestic sectors છે, જેમ કે મેં ડિફેન્સ કીધું થોડું કરેક્શન પછી, રેલવેઝ કરેક્ટેડ એના, FMCG ને ટુરિઝમ, ટ્રાવેલ, હોટેલ્સ એન્ડ એવિએશન, આ સેક્ટર્સ મને ગમે છે. જો આ બધા સેક્ટર ખાસ કરીને પસંદ છે, હોટેલ, ડિફેન્સ, રેલવે, FMCG, એવિએશન, એટલે એના પર તમે થોડુંક એક ફોકસ રાખી શકો છો. પરંતુ જો આપણે થોડા કરેક્શનની વાત કરીએ તો સર આઈટી સેક્ટરમાં પણ આપણે ખાસું એવું કરેક્શન જોયું છે, કારણ કે એક Q4માં એક સારા પરિણામની આશા હતી જે થોડીક આપણને નેગેટિવ થતી જોવા મળી. Q1માં ફરી પાછા પરિણામો થોડાક સારા આવ્યા, પરંતુ જેવી રેલી આવવી જોઈએ હજી સુધી અહીંયા આપણને દેખાઈ નથી. અને હજી પણ અહીંયા થોડુંક હવે ચિત્ર સ્પષ્ટ થયું છે અમેરિકાની અંદર કે જ્યાં વ્યાજદર કાપની કદાચ અપેક્ષાઓ હવે અહીંયાથી જન્મી રહી છે, જે પ્રમાણે છેલ્લે આપણે જેરોમ પોવેલ સાહેબને સાંભળ્યા હતા. તમને લાગે છે આઈટી હજી પણ વેલ્યુએશનમાં સસ્તું છે કે પછી અહીંયા થોડુંક જે ગ્રોથ આઉટલુક અત્યારે નથી આવનારા સમય માટેનું, એને લઈને અહીંયાથી થોડુંક દૂર રહેવું જોઈએ? આઈ થિંક લાસ્ટ એક વર્ષથી હું આઈટી પર નેગેટિવ છું. આઈ થિંક આઈટીનો મારી પાસે કાંઈ બી એક્સપોઝર છે જ નહીં અને મને ઇન્ટરેસ્ટ બી નથી. પણ યસ, 2-2.5 મહિના પહેલાં મને લાગતું હતું કે એક બાઉન્સ આપશે, કારણ કે વેલ્યુએશન્સ બહુ નીચે આવી ગયેલા. આજે બી વેલ્યુએશન નીચે છે, બટ આ માર્કેટમાં જ્યાં જનરલ કન્સેન્સસ હવે થઈ રહ્યું છે, પહેલી વાર માર્કેટે ઘણા ફોલ જોયા. કોવિડ પછી 2-3 વાર માર્કેટ પડ્યું છે, હમણાં બી પડેલું સપ્ટેમ્બર ઓક્ટોબર પછી. પણ પહેલી વાર એવું લાગે છે કે પબ્લિકને રસ થોડું માર્કેટમાં ઓછું છે. જે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્ફ્લોઝ આવે છે તે કન્ટિન્યુ થાય છે. રસ ઓછું છે, મને કોઈને વિનર વધારે ગોતવું નથી. હવે કોઈને અમને 100 રૂપિયાનો માલ વેચવો છે અને 50 રૂપિયાનો માલ લેવો છે, ઇમિડિયેટલી પાછું લેવું નથી. થોડા ડરી ગયા છે લોકો. ડરવાનું ઉચિત છે, બટ આશા અમર છે અને મને લાગે છે કે માર્કેટ જે ઓવરસોલ્ડ છે અને આ GST કટ્સ આવે છે અને અલ્ટિમેટલી ગવર્મેન્ટ હેઝ ઓલવેઝ બીન પ્રોએક્ટિવ. મને વિશ્વાસ છે કે માર્કેટ અહીંયાથી બહુ વધારે ઘટવાનું નથી, બહુ વધારે વધે બી નહીં, પણ બહુ વધારે ઘટે નહીં. તો આઈ વુડ સે દેટ પીપલ હેવ ટુ લર્ન ટુ બી ક્વાઇટ સિલેક્ટિવ એન્ડ બાય ઇન ટુ ધીસ માર્કેટ. રહી વાત તમારી આઈટીની, આઈ થિંક આઈટીમાં મને હમણાંની તારીખે વધારે ટ્રિગર્સ લાગતા નથી. તમે જે કહો છો બરાબર કહો છો. આઈટી માટે 10માંથી 9 સવાલો આઈટી પર આવતા હતા, હવે 10માંથી 1 સવાલ બી આવતો નથી તમારા જેવા જાણકાર માણસો પાસેથી. ઓન ધ હોલ ઇટ્સ ક્લિયર ઇન્ડિકેશન કે થોડું ઘણું એક્સેપ્ટન્સ છે કે વી આર લેગિંગ બિહાઇન્ડ, એસ્પેશિયલી ઇન સર્ટન સ્પેસીસ જ્યાં ટેકનોલોજી બહુ આગળ ચાલી ગયું છે, લાઇક ચાઇના એન્ડ US. વી આર લેગિંગ બિહાઇન્ડ, બટ મને વિશ્વાસ છે ઇન્ડિયન મેનેજમેન્ટ્સ પર કે અલ્ટિમેટલી દે વિલ પુલ અપ ધ સોક્સ એન્ડ સ્ટાર્ટ પરફોર્મિંગ. ભલે થોડો ટાઈમ લાગે. તો આજની તારીખમાં સારા આઈટી કંપનીઝ છે, વેલ મેનેજ કંપનીઝ છે. અગર તમને લોંગ ટર્મ માટે લેવું હોય તો ડેફિનેટલી યુ કેન ટેક એન એક્સપોઝર હિયર એન્ડ ધેર, બટ ઓન ધ હોલ ઇમિડિયેટલી મને કાંઈ વધારે ટ્રિગર્સ લાગતા નથી. ને વિથ US showing us a little bit of problems, મને આગળ ચાલીને ખબર નથી, સ્પેક્યુલેટ કરવું બી નથી કે વધારે ભગવાન ન કરે કેટલા પ્રોબ્લેમ US ક્રિએટ કરી શકે ને તેમાં આઈટી સર્વિસીસમાં બી કાંઈ પ્રોબ્લેમ થાય. આઈ કેનોટ સ્પેક્યુલેટ ઓન દેટ. સો વેલ્યુએશન વાઇઝ કમ્ફર્ટ છે, ના નથી પાડતો, બટ there are a lot of grey areas right now, as a result of which I would avoid recommending it for the time being. એટલે ભલે વેલ્યુએશન સસ્તા હોય, પરંતુ જે સંકેતો અત્યારે એટલા આપણને સારા નથી લાગી રહ્યા અને થોડીક અનિશ્ચિતતાઓ વધારે છે આઈટીની આજુબાજુ. એટલે અત્યારે એનાથી થોડુંક દૂર રહે એવી જ એક સલાહ અત્યારે મહેરબૂન સર તરફથી આપણને આવતી જોવા મળી રહી છે. ઓન દેટ સર, મહેરબૂન સર, થેન્ક યુ વેરી મચ. આપ અમારી સાથે જોડાયા આજના દિવસે ઇન ડિટેલ માર્કેટ પર ચર્ચા કરી, એના માટે થેન્ક યુ વેરી મચ એન્ડ લુક ફોરવર્ડ ટુ ટોક વિથ યુ અગેન સર.
તો આ સાથે જ આ રજૂઆતમાં બસ આટલું જ, પરંતુ વધુ અપડેટ માટે આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.